HSRP નંબર પ્લેટ વિભાગથી લોકો ત્રસ્ત. ભુજમાં આવેલ HSRP નંબર પ્લેટ વિભાગથી લોકો ત્રાહિમામ પુકાર્યા છે. આજરોજ કચ્છ ટુડે ન્યૂઝની ટીમે ભુજ ખાતે આવેલ HSRP નંબર પ્લેટ વિભાગની મુલાકાત લીધી હતી, જ્યાં સવારથી આવેલા લોકોની ગાડીઓમાં નંબર પ્લેટ લાગી નહોતી તો બપોરે 3 કલાકના સમયે ખોલવામાં આવતી HSRP 4 વાગ્યા સુધી બંધ હાલતમાં જોવા મળી હતી. અહીંયા કયા અધિકારીની મિલીભગતથી કાર્ય ટાઈમ પર નથી થતું? શું લોકોને અહીંયા નંબર પ્લેટ માટે રોજે રોજ ધક્કા ખાવા પડે છે? તો દૂર ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોનો આખો દિવસ અહીંયા જ નીકળી જાય છે. તો અહીંયા નંબર પ્લેટ લગાવવા માટે આવેલા એક ભાઈએ કચ્છ ટુડે સાથે વાત કરી હતી, તો સાંભળીએ તેમની શું તકલીફ. સાહેબ, હું 1 વાગ્યાથી સુધી અહીંયાથી ઊભો છું. 1 વાગ્યા સુધી સાહેબ અહીંયા બધું જવાબ દે છે કે અમે લગાડી આપશું, નંબર પ્લેટ લગાડી આપશું. હજી સુધી કોઈ 1 વાગ્યા સુધી અહીંયા હતા અંદર. પછી 2 વાગે શટર બંધ કરી એ લોકો હાલે ગયા કે અમે 3 વાગે જમીને તમે નંબર પ્લેટ ફિટિંગ કરી આપશું. પણ હજી સુધી આ લોકો અહીંયા આવ્યા નથી. તમે જોઈ શકો છો હમણાં 3 પણ વાગી ગયા છે. હજી સુધી HSRP કાઉન્ટર એ લોકોએ ખોલ્યો પણ નથી. ને આ વાહન તમે જોઈ શકો તો વાહન પણ અહીંયા હાલે ઊભો છે. ઉપર CCTV કેમેરા પણ લાગેલા છે સાહેબ. તમે જોઈ શકો છો કે મારી ગાડી 1 વાગ્યા સુધી અહીંયાથી 1 વાગે મારી ગાડી અહીંયા આવી ગઈ ને ઊભી પણ ગઈ છે અહીંયા. હજી સુધી આ લોકો HSRP વાળા કોઈ આવ્યા નથી. હમણાં સંપર્ક કર્યો અંદર RTO સાહેબ અંદર કરી હતી તો એ લોકો એમ કહે છે કે અમે નોટિસ આપશું. પણ હાલે મારી ગાડી સવારથી અહીંયા ઊભી છે. 1 વાગે અહીંયા HSRP કાઉન્ટરની એક્ઝેક્ટ સામે ગાડી તમે જોઈ શકો છો ઊભી છે, તો પણ એ નંબર પ્લેટ હજી સુધી લગાડેલ છે નહીં. આ લોકોએ શું જવાબ આપે છે? એ કહે છે અમે લગાડી આપશું. પછી એ લોકો એમ કહે છે કે અમારો એમર્જન્સી સેન્ટર ઉપર નંબર પ્લેટો પડી છે કે વાંથી પ્લેટ આવશે પછી અમે દેશું. પછી શૈલેષ રાણા કરીને એક રાજકોટના એક સાહેબ છે, એ લોકોને સંપર્ક કર્યો. એ લોકો હજી કોલ ઉપર જવાબ કંઈ આપતા નથી ફોન ઉપાડતા. તો ખરેખર તમે આ તમારો ધંધો બંધ કરીને અહીંયા ઊભા છો તો કેટલી હાલાકી વેઠવી પડે છે આપને? સાહેબ, હું પરેશાન થઈ ગયો છું. તમે જોઈ શકો છો કે આ મારી નંબર પ્લેટ લાગતી તો મારી ગાડી પાસિંગ થશે તો પછી મારા છોકરાનું હું ગુજરાન હલાવીશ.